આવનારી ગૌણ સેવાની પરીક્ષાઓ માટે મિત્રો ખૂબ જ ઉપયોગી એવી સિરીઝ જે છે મિત્રો આપણી ચાલુ છે, જેની અંદર મિત્રો 15 સિરીઝ આપણે પૂર્ણ કરેલી છે. આજે આપણે 16 નંબરની સિરીઝ જે છે મિત્રો લેવા જઈ રહ્યા છીએ. તો મિત્રો અત્યાર સુધીની તમામ સિરીઝ અને મટીરિયલ માટે આપણી જે એપ્લિકેશન છે જે મિત્રો એ પ્લે સ્ટોરમાંથી એકદમ ઇઝીલી તમને મળી જશે. તો પ્લે સ્ટોરમાંથી મિત્રો એપ્લિકેશન મેળવી અને એની અંદરથી મિત્રો વ્યવસ્થિત રીતે ગોઠવેલા ફોલ્ડર વાઇઝ જો તમે તૈયારી કરશો તો તમને ખૂબ જ સરળતા જે છે મિત્રો રહેશે. તો વધારાની કોઈ પણ પ્રકારની મિત્રો વાત નહીં કરીએ, મૂળ મુદ્દા પર આવીએ અને મિત્રો શરૂઆત કરીએ કે આજની જે પેપર જે છે એનું સોલ્યુશન ની અંદર આપણે ઓફિસ આસિસ્ટન્ટ 4/1/2015 ની અંદર જે ગૌણ સેવા દ્વારા પેપર લેવામાં આવેલું હતું એનું સોલ્યુશન જે છે મિત્રો આજે આપણે કરવાનું છે. તો જોઈએ મિત્રો કે આજે પ્રથમ ઉદાહરણ જે છે એ મિત્રો કેવા પ્રકારનું મૂકેલું છે. તો એ મિત્રો પ્રથમ ઉદાહરણ સરસ મજાનું આપેલું છે કે એક સમય સંખ્યાનો અંશ જે છે એ મિત્રો છેદ કરતા 3 જેટલો ઓછો છે. મતલબ કે એક અપૂર્ણાંકની મિત્રો વાત કરેલી છે, તેના અંશ અને છેદ જે છે એની સરખામણી કરેલી છે. તો મિત્રો આ બે પ્રકારે કરી શકાય. સૌ પ્રથમ જો કાંઈ જ નો લાંબુ વિચાર કરવો હોય તો મિત્રો અહીંયા ઓપ્શન પરથી જવાબ એકદમ ઇઝીલી જે છે મિત્રો તમે મેળવી શકો છો. તો પ્રથમ મિત્રો આપણે શોર્ટકટ દ્વારા સીધે સીધો જવાબ માનો કે કેવો છે આ 4 ઓપ્શનમાંથી. તો શું કરી શકાય, તો અહીંયા કહે છે કે જે તમારો અપૂર્ણાંક જે છે એનો મિત્રો અંશ જે છે, અંશ એટલે ઉપરનો ભાગ, છેદ એટલે નીચેનો ભાગ, બરોબર. તો ઉપરની જે સંખ્યા જે છે એ મિત્રો નીચે કરતા તગડા જેટલી ઓછી છે. તો કે આ તો કે યસ ઓછી છે, આ તો કે યસ આમાં ઓછી છે, આમાં પણ મિત્રો તમે જોઈ શકો છો 7/4 જેટલા ઓછા છે, અહીંયા પણ મિત્રો તમને ઓછા જોવા મળે છે. તો આમાં બે વિધાન હશે. એક વિધાન જે છે એ તમામ શરતનું પાલન કરે છે તો હજુ જવાબ આપણે નક્કી કરી શકતા નથી, એટલે બીજું વિધાન મિત્રો ફરજિયાત વાંચવું પડશે. હવે મિત્રો બીજા વિધાનમાં શું કહે છે કે અંશના 3 ગણા જો કરવામાં આવે, માનો કે આપણે આ ઉદાહરણ લઈએ બરોબર છે, ચાલો તો આ એકડો જે છે એના જો 3 ગણા કરવામાં આવે તો શું થાય, તો કે 3 બને, બિલકુલ સાચી વાત છે બરોબર. ચાલો આગળ વધીએ. અને છેદમાં 20 જે છે એ વધારવામાં આવે તો આનો છેદ કેટલો હતો, 4 હતો બરોબર. અહીંયા જોઈ શકો છો આમાં જો તમે 20 નાખવામાં આવે તો મિત્રો આમાં 20 નાખો તો આ વસ્તુ શું બની જાય, તો સિમ્પલ રીતે આ 24 બની જાય બરોબર છે. તો જો એક નવો અપૂર્ણાંક જન્મે છે 3/24, તો આને મિત્રો શું કરી શકાય, તો કે 8 × 3 = 24 એટલે આને કહી શકાય 1/8 બરોબર છે. તો બસ એ જ રકમમાં એને શું કીધું કે નવા અપૂર્ણાંકનું મૂલ્ય 1/8 બને છે. તો મિત્રો આ પહેલું જ ઓપ્શન આની માટે યોગ્ય જવાબ જે છે એ કહી શકાય છે. કદાચ પહેલામાં જવાબ ન આવ્યો તો આવી રીતે બીજા ત્રીજા ચેક કરી શકાય બરોબર. તો એક મિત્રો શોર્ટકટ આ રીતે છે કે જેમાં કાંઈ બીજું લાંબુ વિચારવાનું છે નહીં, પરંતુ છતાં પણ મિત્રો મૂળ રીત જાણવી એક વખત જરૂરી છે. માટે મિત્રો અહીંયા ચર્ચા કરીએ કે ચાલો માનો કે આપણો જે અપૂર્ણાંક જે છે એ અપૂર્ણાંકને તો આપણને ખ્યાલ છે કે અપૂર્ણાંક કેવો હોય, તો અપૂર્ણાંક જે છે એને મિત્રો બે માળની સંખ્યા કહેવાય, એક ઉપર ને એક નીચે. ચાલો માનો કે હું છેદમાં x મૂકું છું, સાંભળજો, છેદનો જે એટલે કે જે આપણા અપૂર્ણાંકનો છેદ જે છે એ માનો કે x છે. તો અહીં વાંચજો, સંખ્યાનો જે અંશ જે છે એ છેદ કરતા તગડા જેટલો નાનો છે, એટલે આમાં મિત્રો x માંથી તગડો કાઢવો પડે બરાબર. જો છેદમાં આપણે કોઈ પણ સંખ્યા મૂકેલી હોય તો એના કરતા 3 ઓછા ઉપર રાખવાના છે એવું આપણને વિધાનમાં કીધેલું છે. હવે આગળ જોઈએ. હવે એમ કહેશે કે તમારી પાસે જે અપૂર્ણાંક તો અહીંયા તૈયાર થઈ ગયો છે, હવે એમાં એમ કહેશે કે અંશના 3 ગણા કરીએ, આના 3 ગણા કરવાના છે મિત્રો. આના 3 ગણા કરો એટલે શું થશે, તો બરોબર ધ્યાન રાખજો, આના 3 ગણા કરો એટલે 3x થાય અને −3/9 થાય ઉપર બરોબર. અને છેદમાં શું કહે છે કે છેદની અંદર 20 જે છે એને મિત્રો વધારો કરી દેવાનો છે, તમારો જે x છે એમાં તમારે 20 ને મિત્રો પ્લસ કરવાના છે. તો આવા પ્રકારનું જે અપૂર્ણાંક જે છે એ મિત્રો બને છે. ક્યારે બને છે, તો કે આની પર કાંઈક રિપેરિંગ કામ કરો તો આવા પ્રકારનો અપૂર્ણાંક બની જાય છે. આને કહેવાય નવો, આને કહેવાય મૂળ બરોબર. આ વસ્તુ શું છે, આ મૂળ છે, આ વસ્તુ નવો છે. પરંતુ રકમવાળા એમ કીધું કે નવો અપૂર્ણાંક આવો નહીં, નવા અપૂર્ણાંકનું નામ તો 1/8 છે. તો એનો અર્થ સિમ્પલી આવો થયો કે 3x-9/x + 20 જે છે આનું મૂલ્ય મિત્રો 1/8 કહી શકે છે વિના સંકોચે. જવાબ તમારો આવી ગયો સિમ્પલી, અહીંયા ગુણી નાખશો તો 8 × 3 કેટલા થશે, 24x - 8, 9 કેટલા થશે, 72 બરાબર કરી નાખીએ છીએ. અહીંયા અહીંયા ચોકડી ગુણાકાર કરીએ તો મિત્રો તમને જોવા મળશે x + 20 બરાબર છે. તો x ને કનેક્શન લાગુ પડે તો 24 માંથી 1x ને કાઢો તો સિમ્પલી કેટલા થાય, 23x જે છે મિત્રો થશે. તો સામે 72 જે છે એ −27 સામે પ્લસ કરાવી દો તો સામે કેટલા થશે, તો મિત્રો અહીંયા 92 તમને જોવા મળશે. 23 + 92 થાય તો x નું મૂલ્ય કેટલું આવ્યું, 4 મિત્રો x નું મૂલ્ય આવ્યું. તો અપૂર્ણાંક શું હોય, તો અહીંયા વિચારો, તમને અપૂર્ણાંક તો તમારો નક્કી જ છે બરાબર છે. અપૂર્ણાંક આ છે તો અહીંયા 4 મૂકો તો 4 માંથી 3 ગયા તો શું આવ્યું, 1 આવ્યું. અને અહીંયા 4 મૂકો તો 4 × 4 તો 1/4 જે છે એ મિત્રો આપણો અપૂર્ણાંક મૂળ અપૂર્ણાંક હોવો જોઈએ. તો એ જ વસ્તુ આપણે અહીંયા સિમ્પલ રીતે કીધેલી હતી. ચાલો જોઈએ મિત્રો નેક્સ્ટ ઉદાહરણ જે છે એ શું કહેવા માંગે છે.
ચાલો ત્યાર પછી મિત્રો જોઈએ તો ઉદાહરણ નંબર બે, જેની અંદર મિત્રો બે અંકની સંખ્યા ઘણી બધી વખત આમ તો ક્યાંક ગણાવેલી છે અને બને ત્યાં સુધી આ સિરીજમાં આપણે રિપીટ દાખલાઓ જે છે મિત્રો નથી લેતા, કેમ કે વારંવાર ગઈકાલે ગણાયો તો આજે ગણાવવાનો કોઈ મતલબ હોતો નથી, બરાબર. તો જોઈએ મિત્રો કે બે અંકની સંખ્યા જે છે એને મિત્રો ફટાફટ એક જ મિનિટની અંદર કેવી રીતે જવાબ જે છે મિત્રો આપી શકાય. તો આ દાખલો જ્યારે તમને જોવા મળે કે બે અંકની સંખ્યાના એકમનો અંક જે છે એ દશક કરતા આટલા ગણો છે અને તેટલા ગણો છે અને એના અંકોની અદલાબદલી કરીએ તો નવી સંખ્યા આવી મળે છે, આ વાત આ રામાયણ જ્યારે મિત્રો થાય ત્યારે હંમેશા આનો જવાબ વિકલ્પમાંથી આપવાનો રહેશે. સૌથી ઉત્તમમાં ઉત્તમ કાર્ય જે છે મિત્રો આ છે, બરાબર, એકદમ શોર્ટકટ દ્વારા જવાબ આપવાનો. તો ચાલો વાત કોની છે, તો વાત મિત્રો બે આંકડાની એક સંખ્યાની છે અને મૂળ સંખ્યા શોધવાની છે. તો જે વસ્તુ શોધવાની હોય એ જ મિત્રો અહીંયા ઓપ્શનમાં આપેલી હોય એટલી તો આપણને ખબર જ છે, બરાબર. તો તમને ખ્યાલ છે કે બે આંકડાની સંખ્યામાં મિત્રો એક લાક્ષણિકતા હોય, એની અંદર એક અંક જે છે મિત્રો દશકનો હોય જે ખરેખર મિત્રો ડાબી બાજુએ રહેલો હોય અને એક અંક જે છે એને એકમનો અંક કહેવાય જે ખરેખર જમણી બાજુએ હોય. મતલબ કે આપણની પાસે જવાબની અંદર આવું તો કંઈક કહે છે કે એક 7 5 છે, એક મિત્રો 5 અને 7 57 આપેલા છે, એક મિત્રો 82 આપેલા છે અને એક મિત્રો 28 આપેલા છે, બરાબર. આ ચાર સંખ્યામાંથી કોક જવાબ સાચો છે એ નક્કી છે. એની માટે મિત્રો અહીંયા બે ચકાસણી આપેલી હોય, બે જ આપેલી હોય, બરાબર. ચાલો જોઈએ મિત્રો, કાં તો પહેલા જ બોલની અંદર કાં વિકેટ પડી જશે અને નહીતર પછી મિત્રો એનું બીજું વિધાન આપણે અપનાવવું પડશે, બરાબર. બે અંકની એક સંખ્યાનો એકમનો અંક એટલે કે પાછળનો અંક, બરાબર, એકમનો અંક જે છે એના દશકના અંક કરતા બરોબર ધ્યાન રાખજો 4 ગણો છે. કોણ 4 ગણો? દશક કે એકમ? તો એકમ, ખાસ ધ્યાન રાખજો. વાત કોની છે? એકમના અંકની. એકમનો અંક કેવો છે? તો કે આ જે દશક છે એની કરતા 4 ગણો છે. તો જોવો જો ને, અહીંયા 4 ગણો તો કે ના 4 ગણો ન થાય, અહીંયા 4 ગણો તો કે ન થાય, અહીંયા 4 ગણો તો કે ન થાય, અહીંયા 4 ગણો તો કે યસ. જો તમે ચેક કરો, 2 × 4 કરશો તો 8 આવી જશે, બરાબર. મતલબ કે અહીંયા મિત્રો એક જ જવાબ જે છે એ 4 માંથી શક્ય જે છે મિત્રો મળે છે, પરંતુ ઘણા બધા દાખલામાં 1 નહીં 2 અને 3 3 હરીફાઈમાં ઉતરશે. તો શું કરી શકાય? તો મિત્રો બીજું વિધાન વાંચવું પડે તમારે, બરાબર. તો બીજા વિધાનનું નામ શું છે? સરસ મજાનું હશે, દરેકમાં સેમ જ હશે, બરાબર છે. જેનું નામ છે મિત્રો અદલા બદલી. અદલા બદલી એટલે શું? તો કે એક્સચેન્જ કરવાના છે, નંબરોને એક્સચેન્જ કરવાના છે. આ તો અત્યારે ખબર પડી ગઈ છે કે આ છેલ્લો જવાબ છે, પણ છેલ્લો જવાબ છે નક્કી ન હોય ત્યારે આને જો કદાચ બદલી નાખો તો આ કેટલા બને? તો કે આ 57 બની જાય. આને મિત્રો ચેન્જ કરી નાખશું તો આ તમને 75 જોવા મળશે. અહીંયા જુઓ તો મિત્રો તમને 28 જોવા મળશે. અહીંયા જો ચેક કરશો તો મિત્રો તમને 82 જોવા મળશે. તો હવે સિમ્પલ વસ્તુ છે કે આવી રીતે અદલા બદલી કરો તો પરિણામ શું મળે? તો ધ્યાન રાખજો, મૂળ સંખ્યા અને નવી સંખ્યાનો તફાવત 54 જેટલો થવો જોઈએ. એટલે કે આ ગાળો જે છે ને મિત્રો કેટલો વધવો જોઈએ? 54 જેટલો ગાળો થવો જોઈએ. તો આ 75 ના 57 થયા છે, 54 જેટલું નથી, બરાબર છે. અહીંયા તમે જોઈ શકો છો 57 ના 75 54 જેટલું નથી થતું. અહીંયા મિત્રો જુઓ 82 ના 28 થયા, 54 નો ગેપ છે, પરંતુ ખરેખર પહેલું વિધાનનું પાલન થતું નથી, બરાબર. અને અહીંયા ચેક કરશો મિત્રો તો 28 ના 82 થયા, તો અહીંયા મિત્રો 54 જેટલો વધારો ખરેખર તમને જોવા મળે છે. તો આ જે શરત જે છે એ મિત્રો બંનેનું પાલન કરે છે કે એનો ખરેખર એકમ છે એ પણ મિત્રો દશક કરતા 4 ગણો છે, એમાં પણ 5 છે, અને જો એના અંકોને મિત્રો એક્સચેન્જ કરવામાં આવે, ફેરવવામાં આવે, તો એમાં 54 જેટલો વધારો જે છે મિત્રો જોવા મળે છે. તો એ પણ વિધાન સાચું છે. તો આનો સાચો જવાબ જે છે મિત્રો શું આવી શકે? તો 28 જે છે મિત્રો આની માટે યોગ્ય અને વ્યાજબી જવાબ જે છે આપણે કહી શકીએ છીએ, બરાબર. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ જે છે એ શું કહેવા માંગે છે. ચાલો ત્યાર પછી મિત્રો દાખલો જોઈએ. તો રીઝનિંગ માંથી આપણને સરસ મજાનો બ્લડ રિલેશન લોહીના સંબંધોમાંથી દાખલો આપેલો છે અને સારો એવો દાખલો છે કે રવિ એ અમનના પિતાની બહેનનો દીકરો છે. બહુ બધું વાંચવાની જરૂરિયાત નથી, કેમ કે આની અંદર આપણે કટકા ઉપર જ કામ લેવાનું છે, બરાબર. તો સરસ મજાનો આ ટોપિક પણ આપણે ભણાવેલો છે. તો જોઈએ મિત્રો શું કહેવા માંગે છે કે રવિ એ અમનના પિતાની બહેનનો દીકરો છે. એટલે રવિની મિત્રો વાત કરવાની છે, પણ ચાલુ ક્યાંથી થશે? તો કે અમનના પિતાની બહેનનો દીકરો કોણ? તો કે રવિ, બરોબર ધ્યાન રાખજો. કે રીતે અહીંયા એકદમ સિમ્પલ જ છે, પણ એકદમ ઇઝીલી સમજવાનું, ઠંડો મગજ રાખવાનું મિત્રો. કે અમન જે છે એ તો પુરુષ છે, બરોબર છે. આનું નામ શું છે? તો અહીંયા લખી નાખું છું નાનકડું એવું, કેમ કે આમાં બે પાત્ર આવવાના છે, અમન અને અશોક, બે એ ઉપર છે, બરોબર. તો ચાલો અમન જે છે એના પિતા ક્યાં હોય? તો અમનના પિતા જે છે મિત્રો આપણે ઉપર મૂકી શકાય. ચાલો એનું નામ નથી તો આપણે અહીંયા પિતા ખાલી બતાવીએ. અમનના પિતા એની બહેન, બરોબર ધ્યાન રાખજો, બહેન માટે એક આપણે લીટો જે છે બતાવીએ છીએ. ચાલો આના જે એક બહેન છે, બરોબર, અમનના પિતાના એક બહેન છે, એમનો દીકરો કોણ છે? તો બરોબર ધ્યાન રાખજો, રવિ છે. તો એની માટે આપણે આર, રવિ છે એ પુરુષ છે, માટે આપણે એને પ્લસ રાખીએ છીએ. ચાલો એક મિત્રો આટલું સેટિંગ જે છે આપણે ઇઝીલી સમજાઈ ગયું છે. આગળ વાંચીએ જોઈએ.
સાહિલ એ દિવ્યાનો દીકરો છે કે જે ગૌરવની માતા અને અમનની દાદીમાં છે. સરસ મજાનું મિત્રો વિધાન છે, સમજવા જેવું વિધાન છે. સાહિલની વાત કરે છે તો સાહિલ જે છે એની મિત્રો કાંઈક દિવ્યા સાથે વાત કરેલી છે, તો આમાં દિવ્યા પણ નથી સાહિલ પણ નથી. એટલે બાજુની અંદર મિત્રો આપણે એક નાનકડું રિલેશન જે છે એ આપણે બતાવવું પડશે, નવું રિલેશન. પછી અહીંયા મેચ થાય એટલે અહીંયા જોઈન્ટ કરી નાખશું, બરાબર. તો મિત્રો આવું બતાવી શકીએ કે સાહિલની વાત છે તો સાહિલ તો મિત્રો પુરુષ છે, બરાબર. ચાલો સાહિલ જે છે એ મિત્રો દિવ્યાનો છોકરો છે, તો દિવ્યા જે છે એ મિત્રો સ્ત્રી હોવી જોઈએ, અહીંયા હોવી જોઈએ. અને આ એનો સંતાન જે છે આપણે નીચે પેઢી જે હોય આપણે નીચે બતાવીએ છીએ. જોઈએ આપણે એક સરસ વાક્ય આવે છે કે જે મેં બ્લડ અને રિલેશનમાં કે જે વાળું સ્પેશિયલ મિત્રો તમને સમજાવ્યું છે કે આ વસ્તુ ખરેખર સમજવા જેવી છે કે સાહિલ એ દિવ્યાનો દીકરો છે કે જે ગૌરવની માતા, એટલે કે જે જ્યારે વાપરવામાં આવે છે ત્યારે બે નંબરનું નામ એટલે કે આ પ્રથમ નામ ને બીજું નામ બીજા નામ માટે મિત્રો કે જે હંમેશા હોય છે. કે જે એટલે કોણ, એટલે કે દિવ્યા. કે દિવ્યા કોણ છે, કે જે ગૌરવની માતા છે, બરોબર. તેના આ જે દિવ્યા જે છે એ ગૌરવની માતા છે, બરોબર. તેના જે તો ગૌરવ જે છે એ મિત્રો આનો ભાઈ હોવો જોઈએ, એટલે ગૌરવને આપણે અહીંયા બતાવવો પડે. આ ગૌરવ જે છે એ પુરુષ છે અને ગૌરવની માતા જે છે એ મિત્રો આ છે. મતલબ કે દિવ્યાના બે સંતાનો છે એ મિત્રો આ બતાવેલા છે અને આ બંનેની માતા જે છે એ દિવ્યા છે, બરોબર. ચાલો ગૌરવની માતા અને બીજું પણ મિત્રો આપેલું છે કે દિવ્યા છે એ કોણ છે, તો ગૌરવની માતા છે એ તો દિવ્યા, બરોબર છે. અને અમનની, બરોબર, ધ્યાન રાખજો દાદીમાં છે, એટલે અમન જે છે એ ત્રીજી પેઢીએ હોવો જોઈએ. અમન પણ મિત્રો પુરુષ પાત્ર જે છે એ અહીંયા આપી શકો છો. તો આ જે છે એનું નામ છે મિત્રો અમન. તો બસ આ વિધાનમાંથી મિત્રો આટલો એક સંબંધ આપેલો છે. હવે તમે બેની લિંક જરાક જોડો કે અમન જે છે એ મિત્રો અહીંયા રાખીએ છીએ તો અમનના જે પિતા છે એ ખરેખર કોણ હોવા જોઈએ, આ પોતે જ મિત્રો યશ જે છે એ હોવા જોઈએ, બરોબર છે. અને બાજુમાં એનો ભાઈ જે છે એ પણ આપણે મિત્રો બતાવી દઈએ કદાચ જરૂર પડે તો. અને જે એસ છે એની માતા જે છે, આ એસ જે છે એની માતા પોતે જ ખરેખર કોણ હોવી જોઈએ, ડી જે છે મિત્રો અહીંયા હોવી જોઈએ. ચાલો હવે મિત્રો આગળ જોઈએ. અશોક તાન્યાનો પિતા છે, તો અશોક જે છે એ મિત્રો આમાં કોઈ જગ્યાએ આપેલો છે તો કે નહીં. તો બહુ સરસ મજાનું વિધાન જે છે એ મિત્રો અહીંયા તમને આપે છે અને વિચાર માગી લે એવો પ્રશ્ન છે મિત્રો. આ અશોક જે છે એટલે કે આ જે અશોક તો પુરુષ જ હોય, બરોબર છે. અશોક એ તાન્યા જે છે એના પિતા છે, એટલે કે તાન્યા જે છે એ મિત્રો અહીંયા હોવી જોઈએ. તાન્યા છોકરીનું નામ છે તો એ આપણે માઇનસ બતાવીએ છીએ. એક સંબંધ આવો આપેલો છે. અને રવિના દાદાજી પણ છે, કોણ, તો કે અશોકની જ વાત છે. અશોક પોતે તાનિયા જે છે એનો તો પિતા છે તે, પરંતુ અશોક જે છે એ ખરેખર રવિના પણ મિત્રો દાદાજી છે. તો રવિ જે છે એ મિત્રો અહીંયા ત્રીજી પેઢીએ મૂકો તો એના મિત્રો પપ્પાના પપ્પા એ મિત્રો દાદાજી જે છે એ આપણે કહી શકીએ છીએ, બરાબર. તો હવે મિત્રો શું કરશું, તો રવિ તો અહીંયા મિત્રો મૂકેલો જ છે અને રવિના મમ્મી જે છે એ પણ એક સ્ત્રી પાત્ર હતા, તમે જોઈ શકો છો. તો અહીંયા મિત્રો રવિના મમ્મી જે છે એ સ્ત્રી પાત્ર કહી શકાય. તો આ જે છે એ ખરેખર અહીંયા ટી પોતે જ જે છે એ મિત્રો તાનિયા જે છે એ પોતે જ અહીંયા ખરેખર હોવી જોઈએ. અને તાનિયાના પિતા જે છે એ મિત્રો ખરેખર અહીંયા એ એટલે કે અશોક જે છે એ ખરેખર આ કોણ છે, આ જે છે મિત્રો અશોક તમને આપેલો છે, બરાબર છે. તો આ અશોક જે છે એ મિત્રો તાનિયાના પિતા હોવા જોઈએ. જો આ બંને ભાઈ બહેન હતા તો ભાઈ બહેનના માતા પિતા પોતેથી, આ મતલબ કે આ પતિ પત્નીનું જોડકું જે છે મિત્રો અહીંયા સેટ તમારું થઈ જાય છે. હવે આપણી પાસે સંબંધની અંદર મિત્રો સરસ મજાનો માંગેલો છે કે રવિ સાથે દિવ્યાનો કયો સંબંધ છે, દિવ્યા જે છે એ રવિને શું કહી અને બોલાવવાની છે. તો દિવ્યા એટલે મિત્રો આ છે. તો દિવ્યા જે છે એમના સંતાનોના સંતાન જે છે એમાં મિત્રો આ રવિ આવે છે, બરોબર. ધ્યાન રાખજો, કોઈ કપલ હોય એ કપલના સંતાનના સંતાન એ આપણા પૌત્ર અને પૌત્રી કહેવાય, બરોબર. તો આ જે છે એ તો પુત્રનું પાત્ર જે છે એ મિત્રો ધરાવે છે. એટલે દિવ્યા જે છે ખરેખર એના દીકરા દીકરી અને છોકરા એટલે કે પૌત્ર જે છે એ સંબંધ મિત્રો આની માટે યોગ્ય આપણે કહી શકીએ છીએ, બરોબર. એના સિવાય કોઈ સંબંધ આમાં મેચ આવશે નહીં. પુત્ર તો ન જ કહેવાય, બરોબર. કાકા પણ ન કહેવાય, પિતરાય ભાઈ જે છે એ પણ ન કહેવાય. એટલે દિવ્યા જે છે એ આ રવિ જે છે એને પૌત્ર તરીકે મિત્રો ઓળખ છે. તો ખૂબ સારો પ્રશ્ન હતો, સમજવા જેવો. ચાલો જોઈએ મિત્રો આગળ ઉદાહરણ જે છે એ શું કે છે. ચાલો ત્યાર પછી જોઈએ તો કામ અને સમયમાંથી સરસ મજાનો દાખલો કે યંત્ર એ જે છે એ મિત્રો 10 કલાકમાં 6000 પાઉચ બનાવે છે અને યંત્ર બી જે છે એ મિત્રો તેટલા જ, એટલે 6000 એને બીજી વાર લખવું ન પડે, એટલે એને શું કહેજો કે તેટલા જ, એટલે કે 6000 પાઉચ તે 15 કલાકમાં બનાવે છે. કામ તો બેના સરખા છે, બરાબર. એટલે સિમ્પલ કોન્સેપ્ટ મિત્રો આપણે કહી શકાય છે
કે અહીંયા એ અને બી જે છે એને સમય કેટલા લાગે છે, તો એ જે છે એ 10 કલાકની અંદર એટલું જ કામ કરે છે અને બી જે છે એ 15 કલાકની અંદર એટલું જ કામ કરે છે. તો આ બંનેનો સિમ્પલ મિત્રો નાનકડો એવો આપણે 30 તરીકે લસા જરાક જોઈએ, તો મિત્રો અહીંયા 10 તેરી ખરેખર 30 કહી શકાય અને 15 દૂને 30 કહી શકાય, બંને સાથે મળે તો 5 કામ મિત્રો કરે, બરોબર. આ એક વસ્તુ નક્કી થઈ ગઈ. હવે મિત્રો મૂળ વાત આવે છે, શું કહે છે કે બંને સાથે મળે, સાથે મળે તો 5 કામ કરે, બરોબર. ટોટલ કાર્ય 5 છે, સાથે મળી અને 1200 રૂપિયાની અંદર મિત્રો એ કામ રાખેલું છે, અથવા તો 1200 રૂપિયા માનો કે એ કમાણેલા છે, તો દરેકને કેટલા કેટલા મળ્યા છે. તો આમ એકદમ સિમ્પલી જો સમજવું હોય તો આ 5 કાર્યના મિત્રો તમને કેટલા મળે છે, તો 5 કાર્ય તમારે કરવા હોય તો 1200 રૂપિયા તમને મળે છે. તો 2 વાળાને કેટલા, 3 વાળાને કેટલા, એક તો આવું સાદું ગણિત મિત્રો કરી શકાય. એટલે 5 ને કેટલા વડે ગુણેલા હશે, તો બરોબર ધ્યાન રાખજો મિત્રો 240 કરી નાખો, કેમ કે 24 પંચા કરશો તો 120 થશે ને 100 ની આગળ લગાડવું પડે, બરોબર છે. તો જો 5 ને આટલા વડે ગુણો તો 1200 થાય છે, તો તમને શું કહે છે કે દરેકને કેટલા મળે, તો મિત્રો આ 2 વાળાને કેટલા મળે, તો આને મિત્રો 240 ગુણી નાખો સિમ્પલી, તો 24 દુને 48 એટલે 480 રૂપિયા જે છે મિત્રો આને મળે છે. 3 કામ કરે તો એને કેટલા મળે, તો બરોબર ધ્યાન રાખજો એને પણ 240 આપી દો ભાગ, એટલે 24 તેરીને કેટલા થશે, 72 થશે અને 100 લગાડી દઈએ, તો આપણો જવાબ જે છે મિત્રો શું હોવો જોઈએ, 720 અને 480 જે છે મિત્રો આની માટે યોગ્ય જવાબ આપણે કહી શકીએ છીએ. અને અહીં ઓપ્શન નંબર જે છે મિત્રો 1 આની માટે યોગ્ય અને સાચું છે, એકદમ સિમ્પલ છે. પછી આને લાંબુ જેટલું કરવું એટલું થઈ શકે છે કે ભાઈ આમાં એક ભાગ જે છે એનું મૂલ્ય કેટલું થાય, તો બરોબર ધ્યાન રાખજો 1200 રૂપિયામાંથી ભાગ કેટલા પડે, તો કે 5 પડે, ટોટલ કાર્ય 5 છે, એટલે એક ભાગનું નામ શું આવે, તો કે એક ભાગને નામને 240 કહેવામાં આવે છે, બરોબર. તો 240 આને આપો ને આને આપો, તો મેં એ જ કામ કર્યું તેમ જોઈ શકો છો, ઓકે. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ જે છે એ શું કહેવા માંગે છે. ચાલો ત્યાર પછીનો દાખલો જોઈએ, તો મિત્રો ભૂમિતિમાંથી અને વર્તુળનો દાખલો કહી શકાય કે એક કારના પૈડાની ત્રિજ્યા મિત્રો આપણને આપેલી છે 21 સેન્ટીમીટર, બરોબર છે. અને સાથે કયું વિધાન આપે છે કે 1 મિનિટની અંદર 500 આંટા જે છે એ મિત્રો ફરે છે. તો આપણી પાસે એમ કે છે કે તેની ઝડપ જે છે એ પૈડાની ખરેખર કેટલી હશે, બરોબર. તો આની માટે સિમ્પલ એક વસ્તુ છે મિત્રો, આ એક આંટો, આંટો એટલે શું, બરોબર ધ્યાન રાખજો, ખાસ સમજવા જેવો મુદ્દો છે મિત્રો, આંટો જે છે એ શું કહેવાય, તો કે જે તે વર્તુળનો પરિઘ છે એને જ મિત્રો એનો આંટો કહી શકાય. દાખલા તરીકે આ પૈડું છે, આ પૈડાની અંદર બરોબર ધ્યાન રાખજો આ સ્થાનેથી આખે આખું રાઉન્ડ ફરીને અહીંયા પહોંચે છે, ત્યારે એને આપણે એક ગુજરાતીમાં એને એક આંટો કહીએ છીએ, અને એને આપણે મિત્રો ગણિતની ભાષામાં પરિઘ કહીએ છીએ. એક આંટો એટલે પરિઘ કયો, તો સિમ્પલી મિત્રો પરિઘ તો તમને મળી ગયો 2 × π × r, બરોબર છે. મોઢે હોય તો આ લખવાનું ન હોય પણ ખાલી બતાવું છું. તો મિત્રો 2 × 22 / 7 × ત્રિજ્યા તમને આપેલી છે, કદાચ વ્યાસ આપ્યો હોય તો એના અડધા અહીંયા મિત્રો લખવા પડે, તો અહીંયા ત્રિજ્યા 21 છે, બરાબર. તો સિમ્પલી 7 × 21 તો 22 × 66 ને 66 બમણા કરી નાખો, તો મિત્રો 132 સેન્ટીમીટર, બરાબર. કેમ કે તમામ એકમો શેમાં હતા, સેમીમાં હતા, તો 132 સેમી જે છે એને એનો પરિઘ કહેવાય. અને ગુજરાતીમાં કેવું હોય તો એક આંટો ફરે એટલે 132 સેમી જેટલું અંતર મિત્રો કાપે છે. એક આંટાની અંદર 132 સેમીનું અંતર કાપતું હોય તો મિત્રો આપણે એની પાસે 500 આંટા ફેરવા છે. વિચાર કરો, રકમમાં શું કીધું છે, 500 આંટા ફેરવા છે. તો આ 500 આંટા જો ફરે તો 500 આંટામાં એ અંતર કેટલું કાપે, તો એકદમ દેશી હિસાબ છે કે 132 × 500 કરી નાખો, બસ વાત થઈ ગઈ પૂરી. આનો ગુણાકાર કરવા આપણે રહેવાનું નથી, કેમ કે આગળ આનો ઉપયોગ કરવો છે, બરાબર. તો ચાલો આટલું અંતર, આટલું અંતર જે છે એ મિત્રો કાપે અને સેન્ટીમીટરમાં કાપે, કેમ કે સેમીમાં છે માટે, ઓકે. ચાલો અહીં સુધીનું ઓકે થઈ ગયું, કે કોઈ આપણને પૂછે કે ભાઈ 500 આંટા પૈડું ફેર્યું છે તો એ કેટલું ચાલ્યું હશે, તો કે આટલું ચાલેલું હશે. એટલે આપણી પાસે અંતર જે છે મિત્રો મળી ગયું, સમય, તો કે સમય પણ મળી ગયો, સમય જે છે મિત્રો 1 મિનિટ છે, બરાબર છે. તો આપણી પાસે માગ્યું છે શું, ઝડપ માગ્યું છે. તો નાનકડો એવો કોન્સેપ્ટ છે કે ઝડપ એટલે હંમેશા શું થાય, તો કે મિત્રો અંતરના છેદમાં એને લીધેલો સમય જે છે એ મિત્રો આપણે કહી શકીએ છીએ, ઓકે. ચાલો અંતર કેટલું કાપે છે, તો અહીંયા ફિક્સ છે, તમે જોઈ શકો છો 132 × 500, પણ આ સેમીમાં છે અને સેમીમાં હોય તો મિત્રો ન ચાલે, કેમ કે સેન્ટીમીટરના મિત્રો કિલોમીટર કરવાના છે. તો પહેલા તો જાણે સેન્ટીમીટરના મીટર કરો ને, તો ખરેખર એને મિત્રો 2 શૂન્ય સાથે સંબંધ છે, બરોબર ધ્યાન રાખજો. શા માટે, તો કે 1 મીટર બરાબર 100 સેમી થાય. તો અહીંયા 100 વડે ભાગી નાખો તો આ આખે આખો મામલો મીટરમાં બની ગયો, પણ હજુ કિલોમીટરમાં જવું છે. તો 1 કિલોમીટર એટલે 1000 સાથે સંબંધ છે, બરોબર. 1 કિલોમીટરના 1000 મીટર થાય, એટલે વળી પાસે 1000 જે છે અહીંયા સમજી લો. હવે આ આખે આખું જે મટીરિયલ છે એ કિલોમીટરમાં બની ગયું છે. ચાલો સમયની વાત કરીએ, તો સમયમાં મિત્રો 1 મિનિટ, બરાબર. તો 1 મિનિટને આપણે કલાકમાં રૂપાંતર કરવું છે, તો છેદમાં મિત્રો 1 સેન્ટ,
ઓકે, આને એકદમ જાળવી અને શાંતિથી સાદુરૂપ આપી દો, કોઈ જ અઘરું નથી. જોઈ શકો છો અહીંયા શૂન્ય શૂન્ય મિત્રો અહીંયા તમે કેન્સલ કરી દો. પછી આ હજાર પણ છેદમાં છે, સાઠ પણ છેદમાં છે, તો છેદ છેદ ને કનેક્શન લાગે તો એના પણ શૂન્ય મિત્રો કાઢી શકો છો. તો મિત્રો અહીંયા ફક્ત બચે છે કેટલું, હું આ બાજુ જગ્યા નથી એટલે આ બાજુ લખું છું, તો ફક્ત મિત્રો આ છેદનો છેદ ઉપર જાય છે તો આટલું બચે છે. જોવો જોઈએ 132 ગુણ્યા 5 ગુણ્યા 6 અને છેદમાં મિત્રો ફક્ત એક 100 બચે છે, આ હજાર વાળાના 100 જે છે મિત્રો બચેલા છે. તો અહીંયા 6 પંચાને 30 કરો મિત્રો, એનું એક એક શૂન્ય ખરેખર જશે એટલે આવું રહેશે. તમે જુઓ તો 132 ગુણ્યા 3 મિત્રો રહેશે અને છેદમાં મિત્રો ફક્ત 10 રહેશે, કેમ કે 6 પંચા 30 થયા, એના શૂન્ય શૂન્ય અહીંયા કેન્સલ થયા, છેદમાં 10 જે છે મિત્રો બચે છે. બસ નાનકડો એવો ખાલી ગુણાકાર છે કે 132 તેરી જે છે મિત્રો કરી નાખે તો સિમ્પલી જવાબ મિત્રો અહીંયા આવી ગયો, 3 2 ને 6, 3 તેરી ને 9 ને 3 એકા 3 અને 1 પોઈન્ટ જે છે મિત્રો કાપવાનો છે એટલે 39.6 જે છે મિત્રો આની માટે યોગ્ય અને વ્યાજબી જવાબ એટલે કે પ્રથમ ઓપ્શન જે છે મિત્રો આની માટે સાચું છે. તો નાનકડા એવા સાદુરૂપ જે છે એની મિત્રો આમાં વાતો કરવામાં આવી હતી. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ જે છે એ શું કહેવા માંગે છે. ચાલો ત્યાર પછી જોઈએ તો મિત્રો રીઝનિંગમાંથી નાનકડી એવી દાખલી કેવી હોય તો કહી શકાય આનો સરસ મજાનો એક આપણે ભાગ જે છે મિત્રો આ પઝલને સોલ્વ કરવા માટે મૂકેલો છે, કોડિંગ ડીકોડિંગમાં લગભગ છે તે બરાબર. જો આકાશને ચા કહેવાય, ચાને પાણી કહેવાય, પાણીને હવા કહેવાય, હવાને નદી કહેવાય, નદીને તળાવ કહેવાય, તો એમ કે છે કે ઘરે આવેલા મહેમાનને પાણી આપ્યા બાદ તમે શું આપશો. તો આ જે છે ને એ કાલ્પનિક જ વાત હોય છે, આની અંદર મિત્રો ખરેખર જોક્સ જેવી જ વાત હોય છે બરાબર. જો ઘરે આવેલ મહેમાન હોય એને પાણી આપીને પછી આપણે શું આપીએ, તો વાસ્તવિક રીતે એને ખરેખર આપણે ચા આપીએ છીએ. આપણે બધા જ જાણીએ છીએ ગુજરાતની પરંપરા પ્રમાણે બરાબર છે, એટલે પાણી આપ્યા પછી આપણે ચા આપીએ છીએ. એટલે ચા જો આમાં ટીક કરી નાખો તો મિત્રો તમે ખોટા પડો, પણ કાલ્પનિક વસ્તુમાં જવાની વાત છે, હકીકતમાં જે તમે આપતા હોય તે બરાબર છે. હું જાણું છું કે પાણી આપ્યા પછી મહેમાનને ચા આપવામાં આવે છે, પણ રકમ વાળાએ શું કીધું છે કે ચા ને તો પાણી કહેવામાં આવે છે. જુઓ તમે ચા ને શું કહેવાય, તો કે ચા ને મિત્રો પાણી કહેવાય. તો આપણો સાચો જવાબ મિત્રો કેવો આવશે, તો કે મહેમાનને પાણી આપ્યા પછી ખરેખર શું અપાય, તો કે પાણી જ અપાય બરોબર, એને ફરી પાછું ચાનું કંઈ વિચારવાનું નથી. આવી વાતો જે છે મિત્રો આની અંદર છે, તો આના ઘણા બધા ઉદાહરણો મેં તમને ગણાવેલા છે. જો તમે વ્યવસ્થિત કોર્સ પ્રમાણે જો મહેનત કરતા હશો તો ક્યાંક તમને આવા દાખલાઓ ભટકાઈ ગયા હશે બરોબર છે. તો આને સોલ્વ કરવા માટે મિત્રો સિમ્પલી આ રીતે જ લોજિક જે છે લગાડવાનું છે. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ જે છે એ શું કહેવા માંગે છે. ચાલો ત્યાર પછી મિત્રો રીઝનિંગમાંથી સરસ મજાનો પ્રશ્ન છે. આમ તો ચેપ્ટર આપણે છેલ્લે છેલ્લે લગભગ આનું પૂરું કરેલું છે, દિશા અને અંતર જે છે મિત્રો આનો ટોપિક હતો બરાબર. ચાલો એક માણસ પશ્ચિમ દિશા તરફ મોં રાખીને, જ્યારે પણ આવી વાતો હોય ત્યારે એક તો મિત્રો નક્કી છે કે અહીંયા દિશાઓની તો વાત છે એ મિત્રો ફાઇનલ થઈ ગયો. ઉપરાંત તમે જુઓ કે ઘડીક આમ જતો હોય અને ઘડીક આમ આવતો હોય તો મિત્રો આને એકદમ શોર્ટકટ રીતે પણ કરી શકાય છે. તમે જાણો છો કે ઘડિયાળની દિશાની વાત છે અને ઘડિયાળની વિરુદ્ધ દિશાની વાત છે બરાબર, અથવા તો ડાબાની વાત હોય અને જમણાની વાત હોય, બસ આના સિવાય બીજું કોઈ વાતોનું હોય. તો અહીંયા તો મિત્રો જો ઘડિયાળની દિશામાં જો તમે વાત કરવા માંગતા હોય તો ઘડિયાળની દિશામાં મિત્રો પ્લસ કરવાનું હોય અને જે વિરુદ્ધ દિશા હોય ઘડિયાળની વિરુદ્ધ દિશા એ મિત્રો માઇનસ. આવું મેં તમને શોર્ટકટ જે છે એ આ ટોપિક વખતે ભણાવ્યું હતું, તો એક તો આમે સોલ્યુશન કરી શકાય છે. તો રકમને વાંચતા જાઓ, હિસાબ આમ નાખતા જાઓ બરાબર છે. ચાલો એક માણસ પશ્ચિમ દિશામાં મો રાખીને ઉભો છે, તો સૌ પ્રથમ મિત્રો આપણને ચાર દિશાઓ યાદ હોવી જોઈએ. તો બધાને ખબર છે કે ઉપર જે છે એ ઉત્તર છે, તો એના વિરુદ્ધમાં મિત્રો દક્ષિણ છે બરાબર. ધ્યાન રાખજો, જમણા હાથની અંદર જ હંમેશા પૂર્વ હોય, તો આ બાજુ મિત્રો એનું વિરુદ્ધ પશ્ચિમ જે છે એ મૂકી શકાય છે. પહેલા એનું મો જે છે એ ક્યાં છે, તો એક માણસનું મો પશ્ચિમ તરફ રાખેલું છે મિત્રો, પશ્ચિમ એટલે મારી બાજુ. ચાલો એનું મોઢું જે છે મિત્રો અહીંયા આ તરફ મિત્રો ગોઠવેલું છે, તો એની મૂળ પોઝિશન આ છે, આવી રીતે ઊભો છે. પછી શું થાય છે તો વાંચો, જો 45 અંશના ખૂણે ઘડિયાળની દિશામાં વળે છે, તો ઘડિયાળની દિશામાં વળે છે કેટલો, તો કે 45, તો નાખો અહીંયા 45 વત્તા કરીને બરોબર છે. ચાલો ફરી એ જ દિશામાં, એ જ દિશા એટલે ઘડિયાળની દિશા, તો વળી પાછું 180, તો નાખો અહીંયા કારણ વળી પાછા 180 બરોબર. ચાલો આગળ આપણે વાંચીએ છીએ, ત્યારબાદ ઘડિયાળના કાંટાની વિરુદ્ધ દિશા, વિરુદ્ધ એટલે માઇનસ, વિરુદ્ધમાં મિત્રો શું કહે છે 270 આપી દો. હિસાબ વાત થઈ ગઈ મિત્રો પૂરી. તો અહીંયા તમે જોઈ શકો છો 5, 8, 4 મિત્રો 12 ના 2 વધી 1 અને જોશો 225 અને મિત્રો એક બાજુ શું ફાઇટિંગ આપે છે 270 માઇનસ, તો આ લોકોનો હિસાબ શું આવે બરોબર 225 અને 270. તો મિત્રો માઇનસ 45 નો ડિફરન્ટ આવ્યો છે, તો જવાબ મિત્રો આવી ગયો માઇનસ એટલે શું, અહીંથી ને લખેલું છે માઇનસ એટલે મિત્રો વિરુદ્ધ દિશા બરોબર. તો વિરુદ્ધ ઘડિયાળની વિરુદ્ધ દિશામાં 45 જેટલો ખસે, બસ બીજું આમાં કંઈ થાય નહીં. આ ભાઈ અહીંયા ઉભેલો છે તો ઘડિયાળ કેમ ફરે, તો બરોબર ધ્યાન રાખજો આમ સૌડી ઘડિયાળ ફરે, પણ વિરુદ્ધ દિશામાં એટલે આમ ઊંધી ઘડિયાળ 45 જેટલો ખસી જાય. તો એક્ઝેક્ટ 45 ક્યાં આવે, તો કે અહીં આવે
ઘડિયાળની વિરુદ્ધ દિશામાં -45 એટલે અહીંયા પહોંચે, એનું મુખ જે છે મિત્રો અહીંયા આવી ગયું. આ દિશાને શું કહેવાય? તો આ દિશાને મિત્રો કહેવામાં આવે છે પશ્ચિમ અને દક્ષિણ દિશા જે છે આપણે કહી શકીએ છીએ. તો આની માટે સાચો અને યોગ્ય જવાબ જે છે આપણે શું કહી શકીએ. ચાલો ત્યાર પછી જોઈએ તો મિત્રો નાનકડો બીજગણિતનો દાખલો કહી શકાય, સમીકરણ વાળો ઝીણકો એવો. બરોબર, એક સંખ્યામાંથી 8 જો બાદ કરીએ અને મિત્રો એને જો 5 વડે ભાગીએ, અથવા તો આવું ન કરીએ અને અથવા એના બદલે તે સંખ્યામાં જો કદાચ 13 ઉમેરી દઈએ અને જો 8 વડે ભાગીએ, તો મિત્રો આ બંનેમાં પરિણામ તમને સમાન જોવા મળે છે. તો એ સંખ્યા ખરેખર કઈ હશે? તો એક તો મિત્રો આને મૂળ રીતે એકદમ સિમ્પલી આપણે સમજી શકીએ છીએ, અને બીજી રીત મિત્રો અહીંયા ઓપ્શન ઉપર અખતરો કરો એટલે તરત મિત્રો ફટાફટ 1/2 મિનિટમાં આનો જવાબ છે. બરાબર, પહેલા મૂળ રીતે હું તમને સમજાવી દઉં. ચાલો માનો કે આપણી સંખ્યા, તો માનો કે કદાચ આપણે એક્સ લઈ લીધો કે કોઈ પણ એબીસી લઈ લીધું. ચાલો સંખ્યામાંથી 8 કાઢી નાખો, આમાંથી તમે 8 કાઢી નાખો, બીજું શું કરવાનું કહેશે? અને 5 વડે ભાગી નાખો. તો આને મિત્રો 5 વડે ભાગી નાખો, આવું કરો અથવા, એટલે બરોબર ધ્યાન રાખજો, આવું કરો અથવા તો બીજું શું કરવાનું કહેશે? તે જ સંખ્યામાં, એટલે કે એક્સ છે એમાં, તે સંખ્યામાં જો 13 કદાચ જો તમે ઉમેરવામાં આવે અને જો મિત્રો 8 વડે ભાગાકાર કરવામાં આવે, તો આ બંને પક્ષ જે છે એ કેવા જોવા મળે છે? તો કે સમાન જોવા મળે છે. તો એ એક્સ એટલે કે એ સંખ્યા કઈ હતી? બસ આવી મિત્રો વાત કરવામાં આવે છે. તો સિમ્પલી ચોકડી ગુણાકાર મારીએ તો મિત્રો 8x - 88 ને મિત્રો અહીંયા કેટલા થશે? 64 = 5 × x કરો તો 5x અને વત્તા મિત્રો 13 × 5 કેટલા થશે? 65. તો xx ને કનેક્શન મિત્રો અહીંયા બની જશે. તો 8 માંથી 5 જાય તો મિત્રો અહીંયા 3x જેટલું જોવા મળે છે. 64 ને આપણે સામે મારીએ એટલે મિત્રો એ પ્લસ થઈ જશે. બરાબર છે, તો 65 માં 64 નાખો, 64 ના બમણા 128 થાય, 128 માં 1 નાખવાનો બાકી છે. એટલે મિત્રો અહીંયા 129 જે છે એનો સરવાળો થયો. તો અહીંયા તમે જોઈ શકો છો કે 9 ને 1 10, 10 ને 2 12, 3 વડે ભાગી શકાય છે. તો એક્સ નું મૂલ્ય મિત્રો અહીંયા ખરેખર શું હોવું જોઈએ? તો આને 3 વડે ભાગાકાર કરો તો મિત્રો તમને 43 જે છે એ જોવા મળશે. બરોબર છે, કેમ કે 40 કરો તો 120 ને 3 3 9, એટલે 120 અને 9 એટલે મિત્રો 129 છે જે જોવા મળે. સંખ્યા તમારી 43 હોય મૂળ વાત એમ છે. બરોબર, પણ કદાચ આને વિકલ્પ પરથી આપણે સીધું કરેલું હોત ને કાંઈ ગણવા ન રહ્યા તો થઈ જાત ખરું. તો મિત્રો બરોબર ધ્યાન રાખજો, તમે જાણો છો કે 43 ને કદાચ ન જાણતા હોય તો આ 4 માંથી 1 તો કોઈ છે એ તો નક્કી જ છે. બરોબર છે, ચાલો માનો કે 43 ઉપર તમે અખતરો કરો છો તો શું થશે? તો કે જે 43 તમારા છે એમાંથી મિત્રો 8 બાદ કરો અને એને 5 વડે ભાગી નાખો. ચાલો જોઈએ આપણે શું મળે છે. બરોબર, તો જો 43 જે છે એમાંથી 8 બાદ કરો એટલે તમને કેટલા જોવા મળશે મિત્રો? 35 જોવા મળશે. બરોબર છે, અને છેદમાં મિત્રો તમને કેટલા જોવા મળશે? 5. તો એ 7 × 5 = 35, શું જવાબ આવ્યો? 7 + 7, યાદ રાખજો, 7 જવાબ આવ્યો છે. બરોબર, બીજા પક્ષમાં શું કીધું છે? તે જ સંખ્યામાં, એટલે કે આ 43 માં જો કદાચ તમે 13 જે છે એ ઉમેરી દો અને પછી જો તમે 8 વડે ભાગાકાર કરી નાખો, તો આપણે જોઈએ શું થાય છે. તો આમાં 13 નાખો તો મિત્રો કેટલા મળે? 3 ને 3 ખરેખર કેટલા થશે? 6 જે છે અહીંયા જોવા મળશે, અને 4 ને 5 56 ના છેદમાં 8. તો જાણો છો કે 8 × 7 = 56. ચાલો બંને પક્ષમાં જવાબ સેમ આવ્યા, તો કે બંનેમાં 7 આવ્યા. આવું કોણે આપ્યું? આવું 43 આપ્યું, બીજા અન્ય કોઈ નહીં આપી શકે, ચેક કરો તો. બરાબર, તો આનો યોગ્ય અને વ્યાજબી જવાબ જે છે મિત્રો આપણે શું કહી શકીએ છીએ? 43 જે છે એની માટે સાચો જવાબ છે, એ નક્કી જે છે મિત્રો અહીંયા થઈ ચૂકેલો છે. બરાબર, ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ જે છે એ શું કહેવા માંગે છે. ચાલો ત્યાર પછી જોઈએ તો મિત્રો નાનકડી એવી દાખલી કહી શકાય, એક કામ પૂરું જો કરવાનું મહેનતાણુંની વાત કરીએ તો મિત્રો 1400 રૂપિયા છે. એક આખું કામ કરવું હોય તો 1400 રૂપિયા છે. મહેશ 2/7 ભાગનું કામ કરે છે તેને કેટલા મળે? આમાં તો આમ જોવો તો વાતમાં કાંઈ છે જ નહીં. આમ જોવો તો એક જ સિમ્પલ આવું જ કહી શકાય કે એક ભાગ એટલે કે આખું કામ. બરાબર, આખા કામના તો ખરેખર કેટલા છે મિત્રો? તો કે 1400 રૂપિયા આખા કામના છે. તો આ ભાઈ તો ફક્ત 2/7 ભાગ જેટલું કામ કરે છે, તો એને કેટલા રૂપિયા મળે? તો વાત થઈ ગઈ પૂરી. બરોબર છે, આ બેનો ગુણાકાર છે, બીજું આમાં કાંઈ નથી. એટલે કે 2/7 × 1400 જે છે આપણે કહી શકીએ છીએ. તો અહીંયા 7 × 2 = 14, 200 ના બમણા કરી નાખો તો 400 રૂપિયા જે છે એ મિત્રો આની માટે યોગ્ય અને વ્યાજબી જવાબ આપણે સમજી શકીએ છીએ. બરાબર, ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ જે છે એ શું કહે છે. ચાલો ત્યાર પછી જોઈએ તો મિત્રો ભૂમિતિમાંથી નાનકડો એવો દાખલો ઘણી બધી પરીક્ષામાં મિત્રો પૂછાઈ ગયેલો છે કે વર્તુળની જો ત્રિજ્યા હોય એમાં જો 20% વધારો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં કેટલો વધારો થાય? તો મિત્રો આમાં એકદમ સિમ્પલી વસ્તુ આટલી હોય છે. માનો કે આ મૂળ વસ્તુ જે છે એની અંદર આપણે જોઈએ અને મિત્રો એક નવી વસ્તુ જે છે એની અંદર આપણે જોઈએ. બરાબર, એટલે કે મૂળ વાત અને નવા વર્તુળની વાત. તો અહીંયા શું કહે છે કે 20% વધારો કરવો છે. તો હું એમ કહું છું, ચાલો બીજું બહુ લાંબુ કાંઈ વિચારતા નથી, આપણે આની ત્રિજ્યા જે છે એને માનો કે આપણે 10 રાખેલી છે. બરાબર છે,
તો એમાં 20% વધારી દો તો મિત્રો શું થશે? બરોબર, ધ્યાન રાખજો, 2 રૂપિયાનો વધારો થશે. એટલે આવું કંઈક કહી શકાય કે અહીંયા મિત્રો 12 જે છે એ મિત્રો થઈ જાય, કેમ કે 10ના તમે 20% કાઢો તો બગડો જેટલું મળે, તો મિત્રો અહીંયા બગડા જેટલો વધારો થાય. બરોબર, તો એની વાત એવી થઈ કે 1/10 હોય, 1/12 હોય તો ક્ષેત્રફળમાં શું થાય? તો ક્ષેત્રફળ એટલે શું? પાય આર નો વર્ગ. પાય આર નો વર્ગ, તો પાય બે બાજુ લખવાની જરૂરિયાત નથી, એટલે સિમ્પલી મિત્રો શું થઈ જાય, અહીંયા જે ત્રિજ્યા છે એનો વર્ગ કરી નાખો, એટલે તમારો જવાબ જે છે એ ફાઈનલ થઈ ગયો. તો આ જવાબ તમારો 100 આવે, તો આ જવાબ તમારો 144 આવે. કેટલો સુધારો વધારો થયો? તો બરોબર ધ્યાન રાખજો, 44%, કેમ કે આ 100 પર જ માહિતી મેળવેલી છે. બરોબર, જો ક્ષેત્રફળ 100 હોય તો નવું ક્ષેત્રફળ 144 થઈ જાય, એટલે 44% વધારો જે છે એ મિત્રો અહીંયા તમને જોવા મળે છે. તો એની માટે મિત્રો સિમ્પલી આપણે આ રીતે નક્કી કરી શકીએ છીએ. બરાબર, હા, અહીંયા બંને બાજુ શું હોય ખબર છે? પાય આર નો વર્ગ, એટલે હું પાય ને અહીંયા ગણતો એટલા માટે નથી, બે બાજુથી પાય તો મિત્રો કેન્સલ થઈ જાય છે, ફક્ત આર વર્ગ કરો ત્યાં જવાબ તમારો નક્કી થઈ જતો હોય. બરાબર છે, ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ શું કહેવા માંગે છે. ચાલો, ત્યાર પછી પણ મિત્રો નાનકડી દાખલી કહી શકાય ખરેખર નફો અને ખોટ ની અંદર થી. મિત્રો નફો ખોટ ટોપિક ની અંદર આપણે ભરપૂર A to Z જે રીતો જે છે મિત્રો મૂકેલી છે, કોઈ દુનિયાની એવી રીત નથી કે જે મિત્રો આપણે જે પ્લેલિસ્ટ ની અંદર મૂકેલું છે એમાં બાકી રહી જતી હોય. બરાબર, તો આ એ પૈકીનો દાખલો છે. તમે જોઈ શકો છો કે 160 રૂપિયામાં 45 નારંગી વેચીએ તો એનું પરિણામ શું આવે? 20% ખોટ નું આવે છે. પરંતુ 112 રૂપિયામાં કેટલી નારંગી વેચે તો એને 20% નફો જે છે મિત્રો અહીંયા જોવા મળે. તો નાનકડી એવી શોર્ટકટ જે છે મિત્રો આપણે આની માટે સમજાવેલી છે કે એમાં ક્યારે જિંદગીમાં ભૂલ જે છે મિત્રો એમાં પડશે નહીં. બરોબર, તો હા, આમાં ધ્યાન શું રાખવાનું છે? બરોબર, ધ્યાન રાખજો, આ રીતે રાખવાનું છે કે નંગ જે છે, પછી મિત્રો રૂપિયા જે છે, અને પછી તમારા ટકા છે. તો સિમ્પલી જોઈએ આપણે, ચાલો 45 નંગ હોય, 45 નંગ હોય અને રૂપિયા જે છે એ કેટલા હશે? તો કે 160 રૂપિયા છે. તો એનું આઉટપુટ શું નીકળે છે મિત્રો? 20% ખોટ. 20% ખોટ એટલે શું? અહીંયા 20% એમ નથી લખવાનું, 20% ખોટ એટલે એની કિંમત જે છે એ ખરેખર 80 જે છે એ જ મિત્રો અહીંયા ઉપજે છે. બરોબર, તો આવી જ રીતે મિત્રો આગળ વાંચીએ તો 112 મિત્રો રૂપિયા આપેલા છે, તો આપણે લખી નાખીએ 112 જે છે મિત્રો અહીંયા તમને રૂપિયા છે, તો રૂપિયાના ખાનામાં જ આપણે મૂકવાના છે. બરોબર, ચાલો 112 જે છે મિત્રો રૂપિયા છે, કેટલી નારંગી એ મિત્રો શોધવાનું છે, પ્રશ્નાચિહ્ન છે. અને આઉટપુટ શું છે? તો કે 20% નફો, 20% નફો એટલે 120 કિંમત મિત્રો થઈ ગઈ. બરોબર, 100 ની વસ્તુ હોય 120 તમારે વેચવાની હોય, વાત થઈ ગઈ પૂરી. મિત્રો આમાં એક જ ખાનું ખાલી હોય, કોઈ પણ ખાનું ખાલી હોય, ચાહે નંગનું હોય, રૂપિયાનું હોય કે નફા ટકાનું હોય, તો કોઈ પણ એક ખાનું ખાલી હોય એટલે એકદમ ઇઝીલી મળે છે. મેં તમને કીધેલું હતું કે આમાં સિમ્પલી આમ કે આમ ચોકડી જે છે એ સરસ મજાની મારી દેવાની હોય છે. બરોબર, આવી રીતે આનું કનેક્શન હોય છે. તો અહીં મિત્રો આપણે જાણીએ છીએ કે આપણે શું મેળવવાનું છે, તો અહીંયા કેટલા નંગ જે છે મિત્રો આ શોધવાનું છે. જે વસ્તુ શોધવા વાળી હોય એ બધી નીચે મૂકી દેવાની હોય, એટલે નીચેમાં મિત્રો આની બે કિંમતો જે છે નીચે આવશે. એક તો 160 અને એની સાથે કોનું કનેક્શન છે 120નું છે, અને જે ત્રણે ત્રણ કિંમતો આપેલી છે એ મિત્રો ઉપર છે. મેં તમને એ રીતે પણ સમજાયેલું હતું કે સંપૂર્ણ આપેલું હોય એ બધું ઉપર છે અને અર્ધપૂર્ણ હોય એ મિત્રો નીચે લખવું. બરોબર, આ એની ગોઠવણી થઈ ગઈ અને 1 સેકન્ડમાં મિત્રો આનો ફટાફટ અહીં જવાબ જે છે તમે આપી શકો. તો અહીંયા સુઈન સુઈન મિત્રો ફટાફટ કાઢી નાખો તો જોઈ શકો છો કે 8 દુને મિત્રો અહીંયા તમે 16 કરી શકો છો. પછી મિત્રો તમે ઘણી બધી રીતે વિચાર કરી શકો છો, દાખલા તરીકે મિત્રો આના અડધા કરી નાખો તો તમે જાણો છો કે 56 દુને મિત્રો 112 થાય. પછી તમે તમારી રીતે જે યોગ્ય રીતે લાગતો એ મિત્રો ગણી શકો છો. અને અહીંયા આપણે 120 છે તો તમે સિમ્પલી આટલું કરી શકો છો કે 40/3 જો જોવા જઈએ તો મિત્રો અહીંયા જોવા મળશે, અને અહીંયા કેટલા થશે? તો કે 15/3 મિત્રો 45 જોવા મળશે. એ જ રીતે મિત્રો અહીંયા 8/5 જો 40 વિચારીએ તો અહીંયા મિત્રો 3/5 15 તમને જોવા મળે, અને 8/7 56. તો મિત્રો અંતે વધ્યા કેટલા? તો તગડો અને સાતડો જે છે મિત્રો અહીંયા વધે છે, એટલે કે 7/3 21 નંગ જે છે મિત્રો આની માટે યોગ્ય અને વ્યાજબી જવાબ, એટલે કે પ્રથમ ઓપ્શન જે છે આની માટે સાચું છે. તો એક નાનકડી એવી શોર્ટકટ જે છે મિત્રો યાદ રાખવાની હતી. ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ જે છે એ કેવા પ્રકારનું છે. ચાલો, ત્યાર પછી મિત્રો જોઈએ તો કામ અને સમયનો નાનકડો એવો કોન્સેપ્ટ અહીંયા મિત્રો મૂકેલો છે. આમ તો નાનકડી દાખલી કહી શકાય કે 3000 શોપીસ જે છે એ બનાવવા માટે સુરેખા નામની છોકરી જે છે એને 100 દિવસ લાગે છે. બરોબર, ધ્યાન રાખજો કે જે સુરેખા નામની છોકરી છે એને મિત્રો જો 3000 જેટલું કામ કરવું હોય, 3000 શોપીસ બનાવવા હોય, તો એને મિત્રો 100 દિવસનો સમય લાગે છે. અને મિત્રો જે સુલેખા નામની છોકરી છે, સુલેખા નામની, એને મિત્રો અલગ અલગ પ્રકારનું આપેલું છે કે એને જો તેટલા જ, એટલે કે 3000 શોપીસ બનાવવા હોય તો એને મિત્રો 150 દિવસ લાગે છે. તો ખાસ ધ્યાન રાખજો, વાત કોની છે? સંયુક્ત કામદરની. તો કામદર એટલે શું? તો કરેલ કામ અને લીધેલ સમય. કરેલ કામ અને લીધેલ સમય, આને મિત્રો કામદર કહેવાય. મતલબ કે આ જે મેં લખેલું છે ને એ બેના કામદર લખેલા છે. તો ચાલો આનો કામદર આપણે જરાક જોઈએ. તો અહીંયા 2 શૂન્ય જો કદાચ કાઢી નાખીએ તો આનો કામદર મિત્રો 30 જેટલો તમને જોવા મળશે. બરાબર છે, આનો કામદર અહીંયા ચેક કરીએ તો 15/30 એટલે કે આનો કામદર જે છે મિત્રો 20 જેટલો જોવા મળશે. તો આ વ્યક્તિગત કામદર બંનેના મળી ગયા.
આપણી પાસે શું માંગેલું છે મિત્રો? આપણી પાસે સંયુક્ત કામદાર માંગેલું છે. તો સંયુક્ત એટલે બંનેના સરવાળા, બરોબર? તો 30 ના છેદમાં ઘણાની અંદર છેદમાં શું? તો છેદમાં એક કંઈ ન હોતું અને કદાચ એમ થતું છેદમાં કંઈક હોવું તો જોઈએ ને, બરાબર? તો અહીંયા 30 ના છેદમાં એક સમજી લો, 20 ના છેદમાં એક સમજી લો. મૂળ વાત એક જ થઈ ગઈ કે 50 જે છે એનો સંયુક્ત કામદાર આપણે મિત્રો સમજી શકીએ છીએ. તો ખાસ ધ્યાન રાખજો, સરસ મજાનો સાદો એવો નાનકડો એવો દાખલો છે કે સંયુક્ત કામદાર શોધવો હોય તો વ્યક્તિગત કામદારને મિત્રો ભેગા કરી નાખીએ અને એનું સાદુરૂપ જે પણ કંઈ થતું હોય એ આપીએ તો એનો સંયુક્ત કામદાર જે છે મિત્રો કહી શકાય છે, બરાબર? ચાલો જોઈએ આગળનું ઉદાહરણ આપણને શું કહેવા માંગે છે. ચાલો ત્યાર પછી જોઈએ તો મિત્રો રીઝનિંગમાંથી સરસ મજાનો વર્તુળાકાર બેઠકની ગોઠવણી સંપૂર્ણ ચેપ્ટર આપણે ભણાવેલો છે, વિવિધ પ્રકારના ઉદાહરણો. એ પૈકીનું મિત્રો કેવું હોય તો નાનકડું એવું આ ઉદાહરણ મિત્રો એમને પૂછેલું હતું, બરાબર? તો અહીંયા જોઈ શકો છો કે એ બી સી ડી ઈ એફ ને જી આટલા મિત્રો વર્તુળાકારે બેઠા છે. વર્તુળાકારે બે પ્રકારે બેસી શકાય, કાં તો મોઢા અંદર હોય કાં તો મોઢા બહાર હોય. આનાથી ફરક શું પડે? તમામ વાતો મિત્રો મેં ટોપિકમાં કરેલી છે, ડાબા જમણાનો ફરક પડતો હોય છે. મો એમના કેન્દ્ર તરફ રાખેલા છે, બરાબર? એટલે મૂળ વાત કંઈક એવી છે કે ફક્ત એક આકૃતિ તમારે બતાવવાની છે, બાકી આમાં કાંઈ કરવાનું કોઈ ગણતરી કે કાંઈ હોતું નથી, બરાબર? આ મિત્રો તમે જોઈ શકો છો આ કેન્દ્ર જે છે એ અંદર તરફ હોય હંમેશા. તો મોઢા બધાયના અંદર તરફ રાખેલા છે એ મિત્રો ફાઇનલ નક્કી થઈ ગયું, એટલે કે આ રીતે બેઠેલા છે, બરાબર? અંદર મોઢું રાખીને બેઠેલા છે. આને સોલ્વ મિત્રો કેમ કરું, આમાં ધ્યાન મિત્રો શું રાખવું? તો પહેલું ધ્યાન એ કે મોઢા અંદર તરફ છે તો સૌ પ્રથમ મિત્રો આપણને આના અંદરથી એક વસ્તુ નક્કી થઈ જવી જોઈએ કે આપણે પોતાએ ખુદે મિત્રો એક નીચેનું સ્થાન લઈ લેવાનું છે. આનાથી શું થાય? આપણો જમણો જે છે ને એ જમણો રહે, આપણો ડાબો જે છે એ મિત્રો ડાબો રહે. આ એક વ્યક્તિને અહીંયા માનો કે બેસાડી દેવાનો છે. વ્યક્તિ કેટલા છે? 7 છે. તો અંદાજે તમે બેસાડી શકો છો, બરોબર? ધ્યાન રાખજો, એટલે 7 એરા જે છે એ તમે અહીંયા મિત્રો મૂકી શકો છો. અને સામસામે બેઠા એવી મિત્રો જો કોઈ વાત કરેલી હોય તો મિત્રો ખાસ એરાને સામસામે રાખવા, પણ અત્યારે એવું કંઈ છે નહીં મિત્રો, બરાબર છે? તો આપણી પાસે 7 મિત્રો અહીંયા માણસો છે, તો આપણે આ પ્રકારે મિત્રો અહીંયા સિમ્પલી બતાવી દઈએ, બરાબર છે? ચાલો આ 7 મિત્રોની મિત્રો અહીંયા ગોઠવણી જે છે તમે જોઈ શકો છો, બરાબર? 1 2 3 4 5 6 અને 7 મિત્રો છે. એકદમ કાળજીપૂર્વક મિત્રો બેસાડીએ, જોઈએ આપણે શું કહે છે, કેવી રીતે બેસાડશું. ચાલો સી ની ડાબી બાજુ એ બીજા સ્થાને જી બેઠો છે. તો આપણે આને પહેલા તો સી જે છે એ મિત્રો કહી દેવાનો છે, કારણ કે કોઈક વ્યક્તિ બેસે ને તો એનું ડાબું જન્મું જે છે એ મિત્રો ઉત્પન્ન થાય, બરાબર? ચાલો સી જે છે એ બેઠો છે તો સી નું ડાબું જે એ મારી બાજુ છે, સી નું જમણું જે છે એ મિત્રો આ બાજુ છે. તો સી ના ડાબા બાજુ એ પણ બીજા નંબરના સ્થાન પર જી બેઠેલો છે. તો આ પહેલા નંબરનું સ્થાન, આ બીજા નંબરનું સ્થાન, અહીંયા મિત્રો જી જે છે એ ડાબી સાઈડમાં બેઠેલો છે. વાત એકદમ નક્કર અને ક્લિયર થઈ ગઈ. ચાલો અને સી એ એફ ની, ચાલો આ સી જે છે એ એફ ની બરોબર ધ્યાન રાખજો તરત ડાબે છે. એટલે તરત ડાબે એટલે શું? તો એકદમ બાજુમાં, બરોબર છે? આ એફ જો અહીંયા તમે મૂકી નાખો હોય તો આ એફ માટે ડાબી બાજુ જે છે એ મારી બાજુ જ ચાલતી હોય, આ બાજુ જ ચાલતી હોય. તો એફ ની તરત જ ડાબે મિત્રો સી જે છે એ આવેલો છે. તો બિલકુલ સાચી વાત, એફ અહીંયા હોવો જોઈએ, બરોબર છે? ચાલો ઈ ની ડાબી બાજુ એ ત્રીજા નંબરનો એ જે છે એ મિત્રો તમને બતાવેલો છે. તો મિત્રો આ વિધાન ખાસ સમજો, ઈ ના ડાબા બાજુ એ તમારે 3 નંબરના સ્થાન પર એ ને બેસાડવાનો છે. કલ્પના ચાલુ કરો તમે, માનો કે મિત્રો કદાચ માનો કે મેં ઈ જે છે એને જો અહીંયા માનો કે બેસાડી દીધો હોય તો ઈ ની ડાબી બાજુ એ નીચે તરફ આવતી હોય, બરાબર? આ એરો જોઈ લો તમે નીચે તરફ, એટલે કે ઘડિયાળના મિત્રો દિશાની અંદર જો તમે જોશો તો મિત્રો ડાબી બાજુ ચાલતી હશે, ઘડિયાળની વિરુદ્ધ દિશામાં જોશો તો જમણી બાજુ ચાલતી હશે. તો આ ઈ ના ડાબી બાજુએ 1 નંબર 2 નંબર ને 3 નંબર એ ને મૂકી શકાય? તો કે યસ, મૂકી શકાય. આવી રીતે મિત્રો કરી શકાય છે. પણ ઘણાને એમ થાય, મેં અહીંથી નહીં, મેં તો અહીંથી વિચાર્યું હતું, તો ઈ ને અહીંયા મૂકી દો તો 1, 2 ને 3 પર નો બેસાડી શકાય. ઈ ને અહીંયા મૂકી દો તો 1, 2 ને 3 પર નો બેસાડી શકાય, બરોબર? ઈ ને અહીંયા મૂકી દો તો આ 1 ડાબું 2 ડાબું તો અહીંયા બેસાડી શકાય, એટલે બે શક્યતાઓ થાય. પરંતુ આગળનું વિધાન વાંચશો ને તો મિત્રો આ વિધાન ખોટું પડશે. શા માટે? તો કે ડી અને ઈ ની વચ્ચે બી પછી સેટ નહીં થાય, બરાબર? ચાલો તો ઈ ના મિત્રો ત્રીજા સ્થાને એ છે, ક્લિયર થઈ ગયું છે. હવે આપણે આગળ વાંચીએ છીએ ડી અને ઈ એમના વચમાં બી રહેવો જોઈએ. તો અહીંયા ઈ છે તો ડી મિત્રો અહીંયા જ હોવો જોઈએ. તો આ ડી અને ઈ એમના વચમાં મિત્રો બી રહેવો જોઈએ. તો આ ગોઠવણી જે છે એ મિત્રો આ 7-7 મિત્રો માટે મિત્રો યોગ્ય કહી શકાય છે આ વિધાનો મુજબની, બરાબર? તો હવે એમ કહેશે કે કોણ આમાંથી ખોટું છે, તો વાંચો અને આમાં મેચ ન આવે ને ખોટું કહી દો, બરાબર? ચાલો એ એ, બરાબર? એ એટલે કોણ? તો કે આ એ એ એ ઈ થી જમણે ચોથો આવે છે. તો આ ઈ છે એના કરતા જમણે આ બાજુ ફરો તો મિત્રો ડાબું કહેવાય. 1, 2, 3 ને 4 હા 4 નંબરના સ્થાને મિત્રો આવે છે. આ વિધાન તો સાચું છે ખરેખર. ચાલો જી ની વાત કરે છે. જી એટલે આ પોતે. જી ડી ની તરત જ જમણે છે. ડી ની તરત જ જમણે આ ડી બેઠો છે. તો આનું ડાબું જમણું ક્યાં હોય? બરોબર છે? જો ભૂલ નહીં કરતા, આનું ડાબી બાજુ આ બાજુ છે, આનું જમણી બાજુ આ બાજુ છે. તો જી જે છે ટી ના તરત જમણે છે.
તો કે યસ, તરત જમણે બેઠો છે, તો આ વિધાન પણ મિત્રો સાચું જ પડે છે. બરાબર, ચાલો ત્રીજો નંબરનું જોઈએ. એફ, એફ એટલે આ, તો એફ એ ડી ની તરત જમણે 3 નંબરમાં હોવો જોઈએ. આ એફ છે એ બરોબર ધ્યાન રાખજો, આ ડી ના જમણી બાજુએ, જમણી બાજુ એટલે ક્યાં આવશે, તો મારી બાજુ આવશે, ક્રિયાના કાંટાની વિરુદ્ધ દિશામાં. બરોબર, જમણામાં ત્રીજો નંબરનો ક્રમ હોવો જોઈએ, તો પહેલો, બીજો, ત્રીજા, ત્રીજામાં તો સી બેઠો છે. આ વિધાન ખરેખર મિત્રો ગપ્પો મારે છે, એટલે કે આ વિધાન ખરેખર ખોટું બોલે છે. બરોબર, ચોથા ને ચેક કરવાની જરૂરિયાત નથી, સાચું જ પડશે. ચાલો બી ની વાત છે, તો બી એટલે આ પોતે, બી જે છે એ મિત્રો ડી ની તરત જ ડાબી બાજુમાં હોવો જોઈએ, તો આ ડી એની તરત જ ડાબી બાજુમાં મિત્રો બેઠો છે, તો આ વિધાન મિત્રો ખરેખર સાચું છે. બરાબર, તો આ જે ઓપ્શન નંબર સી જે છે મિત્રો ખરેખર ખોટું હતું, આવી રીતે મિત્રો ચેક કરવાની વાત હતી. બરાબર, ચાલો જોઈએ મિત્રો આગળનું ઉદાહરણ છે એ શું કહેવા માંગે છે. ચાલો ત્યાર પછી જોઈએ, તો મિત્રો ભૂમિતિની નાનકડી દાખલી કહી શકાય, અથવા તો શબ્દને કાઢી નાખો, તો મિત્રો બીજગણિતના સમીકરણનો નાનકડો દાખલો છે. ઓપ્શન પરથી સિમ્પલી થશે, બે વાક્ય છે એને ચેક કરવાના છે. ત્રિકોણની અંદર બીજા ખૂણાનું, ત્રિકોણમાં મિત્રો 3 ખૂણા આવે આપણે જાણીએ છીએ, તો ત્રિકોણમાં બીજા ખૂણાનું માપ પહેલા કરતા ત્રીજા ભાગનું છે. તો અહીંયા જો તમને બધે જ જવાબો જે છે મિત્રો આપેલા છે. બે નંબરનો ખૂણો એટલે વચ્ચેનો ખૂણો, વચ્ચેનો ખૂણો પહેલા કરતા ત્રીજો છે, તો કે યસ આમાં છે, આમાંય છે, આમાંય છે અને આમાંય છે. જોઈ શકો છો વચ્ચેનો તમામે તમામ ખૂણા છે એ પહેલા કરતા ત્રીજા ભાગના છે, બધામાં છે, એટલે એકથી જવાબ નથી આવતો, એટલે ફરજિયાત બીજું વિધાન જવાબ આપી દેશે. બરાબર, બીજું વિધાન ચેક કરો, ત્રીજા ખૂણાનું માપ એટલે અમે નજર ક્યાં હોવી જોઈએ, છેલ્લા ખૂણા પર નજર હોવી જોઈએ. છેલ્લા ખૂણો જે છે એ કેવો છે, તો બરોબર ધ્યાન રાખજો, પહેલા કરતા 26 જેટલો વધારે, સાવ નાનકડો દેશી હિસાબ. ચાલો આમાં મિત્રો 26 કદાચ ઉમેરવામાં આવે તો 92 થઈ શકે, વિચાર કરો, તો કે યસ આમાં થાય, તો આ બે શરતનું પાલન કરે છે, જવાબ મિત્રો આવી ગયો. બીજે ક્યાંય નહીં થાય. જુઓ આની અંદર તમે 26 નાખવાની કોશિશ કરો, ઉચ્ચક જ નાખો, 30માં 26 નાખો, આટલા બધા નો થાય. બરોબર, એવું મિત્રો 20 નાખો 56 નો થાય, ક્યારે 70માં 20 નાખો મિત્રો આટલા બધા નો થાય, એટલે આ જવાબ સાચો હતો. તો એક તો આવી રીતે ઓપ્શન પરથી બંને ચેકિંગ કરો તો જવાબ તમારો આવી જાય. બરાબર, પણ કદાચ એમ મેર ના પડ્યો તો, તો બરોબર ધ્યાન રાખજો કે આ માનો કે આ પહેલો ખૂણો છે, આ માનો કે બીજો ખૂણો છે, અને આ માનો કે ત્રીજો ખૂણો છે. સાદી દેશી રીતે તમને હિસાબ કરાવી દઉં તો બે નંબરનો ખૂણો જે છે એ આના કરતા ત્રીજા ભાગનો થયેલો છે. તો હું એમ કહું છું આમ મજા આવે, અને એક્સ રાખો ને તો આને 3 ગણા રાખો, જુઓ જોઈએ. ચાલો, બે નંબરનો ખૂણો આના કરતા ત્રીજો ભાગ છે, સાચું, અને 3 વડે ભાગી નાખો, આ જવાબ આવી જાય. બીજું શું કહે છે, 3 નંબરનો ખૂણો, ત્રીજા ખૂણાનું માપ એ આના કરતા 26 વધારે હોવું જોઈએ. તો આટલું તો ખરું, પણ 26 જેટલું વધારે હોવું જોઈએ. તો 3x + 26 આપણે કહી શકીએ છીએ. આ ત્રણેય ખૂણાને અમે મિત્રો કાલ્પનિક રીતે બતાવી દીધા છે. તો હવે ત્રણેય ખૂણા શોધવાના છે. તો આપણી પાસે સિમ્પલ નાનકડું એવું એક નોલેજ છે મિત્રો, કે આ બધાને જો ભેગા કરી નાખો, આ બધાને જો ભેગા કરી નાખવામાં આવે, તો એ બધાનો સરવાળો આપણે બધા જ જાણીએ છીએ, કે જેનું નામ છે મિત્રો 180. બરાબર, ત્રિકોણના ત્રણેય ખૂણાને ભેગા કરો એટલે 180 થઈ જાય. તો ચાલો જવાબ આવી ગયો મિત્રો, 3x ને 3x, 6x ને 7x, તો 7x બરાબર કેટલા થશે, આ 26 આમાંથી મિત્રો કાઢવા તમારે પડે. એટલે સિમ્પલી મિત્રો 154 જે છે મિત્રો અહીંયા તમને જોવા મળશે. તો અહીંયા તમે કહી શકો કે 22-7 જે છે ને એ મિત્રો તમને 154 ઘડિયામાં આપેલા છે. બરાબર, તો અહીંયા 22 જે છે એ મિત્રો તમારો વચલો ખૂણો, એટલે કે આ ખૂણો 22 હોવો જોઈએ. તો જવાબ તમારા બધા મળી ગયા, 22 તેરી 66 આ હોવો જોઈએ, 22 ના 22 આ હોવો જોઈએ, 22 તેરી 66 ને 66 વત્તા 26, 66 વત્તા 26 કરો તો 92 થાય. એટલે આ 3 જોડી મિત્રો આમ મૌખિક પણ તમે લાવી શકો છો. તો આની માટે યોગ્ય જવાબ જે છે મિત્રો ઓપ્શન એ જે છે એ ખરેખર સાચું હતું. તો બે રીતે તમને જે રીતે તમને મિત્રો યોગ્ય લાગે એમ તમે જવાબ આપી શકો છો. બરાબર, ચાલો મિત્રો આજનો અંતિમ અને છેલ્લો દાખલો જે છે મિત્રો 15મો દાખલો જોઈએ. ચાલો ત્યાર પછી મિત્રો ભૂમિતિમાંથી સરસ મજાનો નાનકડો દાખલો, કે ત્રિકોણ જે છે એની પરિમિતિ. મિત્રો આપણે જાણીએ છીએ કે ત્રિકોણની બધી બાજુઓને જો ભેગી કરી નાખવામાં આવે તો એના સરવાળાને મિત્રો એની પરિમિતિ કહેવાય, જે મિત્રો આપણને 56 આપેલી છે. પણ બાજુઓ ખરેખર શું છે, તો બરોબર ધ્યાન રાખજો, પહેલી બાજુ બીજી કરતા 2 ગણી છે એવું કહેવામાં આવે છે. એટલે મિત્રો આને સમજવું તો કેમ સમજી શકાય, ચાલો હું એમ કહું છું, હું આને માનો કે પહેલી બાજુ કહું છું, આને માનો કે હું બીજી બાજુ કહું છું, આને માનો કે હું ત્રીજી બાજુ કહું છું. બરાબર, હવે તમને ઠીક પણ મિત્રો અહીંયા સમજે જશે કે પહેલી બાજુ જે છે એ મિત્રો બીજી કરતા 2 ગણી હોવી જોઈએ. માનો કે આની અંદર કદાચ હું કોઈ પણ નામ જે છે મિત્રો અહીંયા મૂકું, માનો કે એક્સ મૂકવું હોય તો એના કરતા 2 ગણું અહીંયા હોવું જોઈએ. તો આને માં 2x જે છે મિત્રો કહેવું પડશે. ઓકે, ચાલો પહેલી અને બીજી બાજુની મિત્રો ક્લિયર થઈ ગઈ વાત. અને ત્રીજી બાજુ કરતા બરોબર ધ્યાન રાખજો કોણ, તો ત્યાં જવાબમાં પહેલી બાજુ જ આવે. શા માટે, તો બરોબર ધ્યાન રાખજો, વાત કોની ચાલુ છે,
પહેલી બાજુ જે છે એટલે કે આ બાજુ એ કેવી છે, તો એક તો જાણે તમને શું કહે છે કે આની બીજી નંબરની કરતા એ બમણી છે અને ત્રણ નંબર કરતા ચાર સેન્ટીમીટર વધારે છે. બરોબર, ધ્યાન રાખજો. આ જે ત્રીજી બાજુમાં તમે જે પણ કંઈ મૂકવા માગતા હોય એની કરતા આ વસ્તુ જે છે એ ચાર સેમી વધુ છે. તો કેમ લખું તો ઘણે ગોટાળે ચડી જાય. બરાબર, તો આ વસ્તુ જો ચાર જેટલી વધારે હોય તો એનું ઊંધું સમજી લો, તો આ વસ્તુ જે છે એ ચોગડા જેટલી ઓછી હોય. બરોબર, ધ્યાન રાખજો. મતલબ કે આ બે એક્સ જે છે એમાંથી મિત્રો અહીંયા ચાર જે છે એ કાઢવા પડે. હવે તમે ગમે વિચારો બધું સાચું પડશે. જુઓ, આ જે વસ્તુ છે આની કરતા આ ચોગડા જેટલી વધારે છે. કદાચ આમાં ચાર નાખી દો તો બે એમાં ચોગડો ચોગડો કાઢો તો આ વસ્તુ તમને મળી જાય. એટલે આની અંદર મિત્રો જે આ સમજવાની કળા હતી ને મિત્રો ખાસ મહત્વની હતી. તો બાજુઓ છે ને એને આવી રીતે આપણે દર્શાવી શકીએ. હવે આમાં કઈ અઘરું છે જ નહીં. હમણાં ખૂણેની વાત હતી, અત્યારે પરિમિતિની વાત છે. આ બધાને કદાચ જો ભેગા કરવામાં આવે, આ બધાની મીટિંગ કરો. બરાબર, આ એક્સ છે એમાં મિત્રો બે એક્સ નાખી દો અને એમાં મિત્રો આ પણ નાખી દો 2x-4. આ બધાને જો ભેગા કરી નાખો તો એનો જવાબ કેટલો આવે? તો આપ તમને રકમ આપેલો છે 56 જે છે એનો જવાબ આવે. કેટલો આવે? 56, કેમ કે પરિમિતિ છે. તો સિમ્પલી મિત્રો 2 × 2 = 4 × 1 = 5. તો 5x બરાબર આ ચોગડાને સામે લઈ લો તો કે શું થયું? 60 થશે. તો 12 × 5 = 60 થાય. એટલે તમારા x નું મૂલ્ય જે છે ને મિત્રો 12 હોવું જોઈએ. તો તમારી બધી બાજુ મળી ગઈ. જુઓ, આ બાજુને શુદ્ધ 12 કહી શકાય ખરા, બિલકુલ સાચું. આ બાજુને 24 જે છે એ કહી શકાય, કેમ કે એની કરતા બમણું હોવું જોઈએ. બરાબર, તો આ બે વચ્ચે સંબંધ શું હતો? સંબંધ એટલો હતો કે આની કરતા ચોગડો વધુ આ છે અથવા તો આની કરતા ચોગડો ઓછો આ છે. તો આ મિત્રો 20 આપોઆપ મૂકી શકાય છે. તો આપણો પ્રશ્ન એવો છે કે સૌથી મોટી બાજુ કઈ છે? તો સૌથી મોટી બાજુ જે છે એ મિત્રો 24 જે છે આપણે કહી શકીએ છીએ. રાઈમ માટે યોગ્ય જવાબ જે છે એ 24 મિત્રો સાચો છે. મિત્રો આજે આપણે 2015 ની અંદર લેવાયેલું સરસ મજાનું મિત્રો જે ઓફિસ આસિસ્ટન્ટનું પેપર હતું કે જેની અંદર મિત્રો 15 દાખલાઓ મૂકેલા હતા અને વિવિધ વેરાયટી વાળા અને ખૂબ જ સારા એવા દાખલાઓ હતા. બરોબર છે, અને આ દાખલાઓનું લેવલ પણ જે છે મિત્રો વર્ગ 3 પ્રમાણે ખરેખર સારું એવું મિત્રો અહીંયા કહી શકાય છે. તો આવા 15 દાખલાઓનું સોલ્યુશન જે છે મિત્રો આજે આપણે કરેલું છે. આવા પ્રકારની મિત્રો અગાઉ 15 સિરીઝો મૂકેલી છે, ઉપરાંત બિન સચિવાલયની જે સિરીઝ મૂકેલી છે એ પણ મિત્રો આની જ સિરીઝ છે, આને જ લાગુ પડે છે. બરાબર, એટલે જે લગભગ 23 જેટલા વિડીયો જે છે એ મિત્રો ગૌણ સેવાના જે છે મિત્રો આપણે સ્પેશિયલ મૂકેલા છે. અને તમને ગોતવામાં તકલીફ પડતી હોય તો હું ફરી એક વખત કહી દઉં છું કે આપણી જે એપ્લિકેશન છે એ ફક્ત એટલા જ માટે બનાવેલી છે કે તમને તૈયારી વખતે સરળતા મિત્રો રહે. એના માટે એની અંદર વિડીયો જે છે મિત્રો વ્યવસ્થિત ગોઠવેલા આપેલા છે, ક્રમમાં આપેલા છે. કયા ક્રમમાં વિડીયોને કરવા એ મુજબનો ક્રમ જે છે મિત્રો તમને આપેલો છે. તો એપ્લિકેશન મુજબ તૈયારી કરશો તો ખરેખર મિત્રો ખૂબ મજા આવશે. અને મિત્રો બને એટલા પ્રયત્ન કરું છું કે આપણી જે ગૌણ સેવાના લગભગ ઘણા બધા પેપરો છે મિત્રો તમામ સોલ્વ જે છે મિત્રો એના માટે સમય જે છે મિત્રો ખૂબ મહત્વની વસ્તુ છે. અને સમયની મિત્રો મારે તકલીફ જે છે મોટા મોટી રહે છે. બરાબર, છતાં હું મારા પૂરા પ્રયત્ન જે છે મિત્રો કરું છું. પરંતુ એટલો તો તમને વિશ્વાસ આપી શકતે કે આવનારી કોઈ પણ વર્ગ 3 ની પરીક્ષા માટે મિત્રો ચેનલની અંદર અત્યાર સુધીમાં જેટલું પણ મૂકેલું છે એ 40, 42, 45 ટોપિકો જે છે એ મિત્રો ઇનફ છે. બરાબર, તો આ તમારી પાસે જો તૈયાર હશે તો લગભગ કોઈ જ પ્રકારની પરીક્ષામાં તમારે પ્રોબ્લેમ મિત્રો નહીં આવે. બરાબર, તો મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ વિડીયોની અંદર, નવા વિડીયોની અંદર. ત્યાં સુધી તમારા મિત્રો સુધી અમારા વિડીયોને મિત્રો શેર કરતા રહેવાનું છે. અને અમારા વિડીયો જો મિત્રો તમને ગમતા હોય તો એને વિના સંકોચે લાઇક આપવાનું પણ મિત્રો ભૂલવાનું નથી. અને મટીરિયલ માટે મિત્રો આપણી જે એપ્લિકેશન પ્લે સ્ટોરની અંદર અવેલેબલ છે, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક જે છે એ પણ મિત્રો આપેલી છે. તો ત્યાંથી પણ તમે એપ્લિકેશન મેળવી શકો છો. તો મળીએ મિત્રો ફરીથી નવા લેક્ચર સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ. મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.